એમએસ પેઇન્ટમાં આજે આપણે ટ્રાયંગલથી કેલિગ્રાફી ડિઝાઇન તૈયાર કરી. તો સૌ લેશું ટ્રાયંગલ, ટ્રાયંગલ ત્રિકોણ લેશું, કોરી લેશું. કોરાઈ જાય ત્યારબાદ હું મોટો દેખ, ત્યારબાદ આપણે એની બાજુનું ઓપ્શન એનું નામ પોલિગન છે. પોલિગોન શેપ લીધી, આપણે પોલિગન શેપ આપણે ક્લિક કરીશું. આ પેલો પોલિગન છે ત્યાર થઈ ગયો, ફરીથી બીજો ત્યાંથી આપણે શેપ શરૂ કર્યો હતો ત્યાં ફરીથી સાવડ કર્યા વગર જ્યાંથી આપણે શરૂઆત કરીએ ત્યાં જ આપણે પોલિગન છે તો થાય, એ જગ્યાએ ક્લિક કર્યું હોય ત્યાં આપણે એટલે એક પછી આવી રીતે આપણું હજુ ઝૂમિંગ લઈ લઈએ એટલે સમય એમ સમાડી દે. ત્યારબાદ આપણે વ્યૂ મેનુમાં જશું અને શું પહેલું તૈયાર થયું. હવે આ શેપની આપણે કોપી લેશું. કોપીમાં આ લેવા માટે સૌથી પહેલા આપણે સિલેક્ટ ઉપર ક્લિક કરીશું. સિલેક્ટ ઉપર ક્લિક કર્યા પછી સિલેક્ટ કરી લેશું, કંટ્રોલ પ્લસ સી આપો તો પણ કોપી થઈ અને કોપીનું ઓપ્શન આપે આ જગ્યા, ત્યાંથી પણ તમે કોપી કરી. કોપી થઈ જાય પછી કંટ્રોલ પ્લસ વી આપો એટલે પેસ્ટ તૈયાર થશે અથવા પેસ્ટનું ઓપ્શન આપેલું છે. મિત્રો જો એક શેપની ઉપર આમ રાખું છું તો આ જે લાઈન છે એ વ્હાઈટ કલર આને દબાવી દે છે, તો કાઢવા માટે સિલેક્ટમાં જવાનું, ત્યાંથી આપી દેવાનું ટ્રાન્સપરન્ટ સિલેક્શન. હવે જે આ સેકન્ડ બીજો શેપ છે એ શેપની આપણે આ ફ્લિપ કરી દેશું. ફ્લિપ કરીશું એટલે કે રોટેટ કરી દેશું. રોટેટ કરવા માટેના અહીંયા અલગ અલગ ઓપ્શન છે, આપણે આ ઓપ્શન ફરીથી
ત્રિકોણ છે ને ઊંધું કરી દેવાય આવી રીતે, ઊંધું ક્લિપ માં ગયા અને વર્ટિકલ લઈ લીધું. લીધા પછી આપણે આ શેપ મૂકી દે, ફરીથી ને શેપ કરી લે, સેટ કર્યા પછી ફોલ્સી આપીશ, કોપી પેસ્ટ. આ પેસ્ટ થઈ, એ પેસ્ટને હવે આ શેપની બાજુમાં જ આવી પેટર્ન તૈયાર થઈ. આ પેટર્ન તૈયાર થઈ ગઈ, એ આખી પેટર્નને આપણે સિલેક્ટ કરી, સિલેક્ટ કર્યા પછી ફરીથી આપણે એને કોપી આપીશ. આજે પેસ્ટ આવી એને મસ્ત. થેન્ક યુ.